તમે ગોઠલીનો મુખવાસ નથી બનાવ્યો? ના રે ના, મેં કરીને ગોઠલા ભેગા નથી કર્યા જ ખેરે ઉલાર્યો ઘા. એ સનલબેન તો મારા માટે ભેગા કરાય ને, ઈ ભેગા કરવામાં જ વાંધો હતો એટલે તો મેં મુખવાસ ના બનાવ્યો. તોય બોઈને મૂકીએ તોય ગદના વરસાદ આવે તો પસકી જાય, વળી પાછા એને બીજે મૂકવા, વળી કીડિયું બીડિયું આવે. એવું થયું તો એક વખત મારે હાવ સેટ લગી હાઈસવા બસલાને જેમ આમથી આમ સેલ ગંધારીના નીકળ્યા. તે એવી ખીચ સડીને તે જ ખેરે તો ગોઠલીને મુખવાસ જ નથી કરવો. હું કહું ઓ એવું છે, અમારે તો બહુ ભાવે બધાને ગોઠલીને મુખવાસ. ચિંટુને બહુ ભાવે. એ ચિંટુ હું પીશો? શનાંટી મેંગો શેક પીવું છું. ઉપર તો હારી સતરી ઓઢાડી. મૂંગા જ્યુસ હોય ને એમાં આવી સતલી આવે. મને ખબર છે સતલી, પણ આ તો મેં સરબીન ઘરે બનાવ્યું હતું મેંગો શેક. છેરી છાની કેરી ખાઈ લીધી ને પૂરું હવે બધું. અમારે એમ જ છે, હવે ખાઈને ઓપટી ગયા બાપા, હવે ધરાઈ ગયા, ઘરા લગી આવી ગઈ. એ સિન્ટુ ઈ સતરી હાસવી રાખજે હો, વરસાદ આવે ને તઈ ખોલજે. ઈ શનાંટી ઓલી છતલીમાં હું કેમ ઢકાવ? કીડી હોય તો બરાબર કે એને ના આવે, હું તો ના ઢકાવ ને. એ બાઈ હું વાતો કરો છો? કાઈ નહીં, ગોઠલીને મુખવાસની વાતો આલે. તમ કરો સંપકાકી? ના એના તરકાટામ દાંત નમરે હું ઈ ગોઠલી સારી ના હાગે એટલે મારે પછી એકલી વાહ હું કઈ કાઈસું ન કરું. આપણી બાયું કેવી સેટ લગી ગોઠલી નઈ કહ કાઢી નાખે. સાચી વાત છે સોનલબેન. જલપાઈડીએ કરો લાગે ગોઠલીને મુખવાસ. હા હો, મને ને ચિંટુને તો બહુ ભાવે. તને ને ચિંટુ નો નથી ભાવતો, કૂતરાને કોઈ નથી મૂકતી. જાવ ને ચંપાકાકી, એવી શું વાતો કરો છો? સુખ ચડે મને. આ તો વાદળા ઘરાઈ ગયા છે, વરસાદ આવશે જજો. ના રે ના, તે દી એવું થયું તું ક્યાં આવ્યો વરસાદ? મેં શરત મારી હતી ખબર? તું ભલે ને કે તાર કરતા દાદી દિવાળી જોઈ. આ જો વરસાદ ના આવે કે દે. આવી શરત? ના બાપા ના, મારે શરત નથી મારી બાપા. એકવાર તો 500 દેવા પડ્યા, હવે મારે કઈ નથી કરવું એવું. હા આવે તો બીજું હું. સલબેન વરસાદ આવે તો વરસાદમાં નાવા આવશો તમે? હા આવું જ છે, લાવ કેદીની વાત છે, હું તો બહુ વાઈટ જોઉં છું. આવજો સલબેન, આપણે બધા નીચે ડાન્સ કરશું. હા સલબેન, ભીમી 11 કરવા નથી જવું તમારે? ના રે ના, ન્યા બધું ગધડીને જ ખેરે ફરવા ગયું છે. નકર તો દર વખતે જુગારની હાલતી હોય હળે રાટી, આજ ખરે ગધની બધું ફરવા ગયું છે. એટલે હું કહું અહીંયા આપણે રમશું હે, તો અહીંયા જુગાર ગોઠવી નાખીએ એક દી. બીજું હું? હા ઈ કરે. હારું હાલો જી, ગાભાન ઢગલો હે હકેલવા છે. હા મારે પણ ગોઠલીને ઘીમાં શેકવી છે. એ ચિંટુ લેશન કર લે. થઈ ગયું મમ્મી? ફોટોબોલમાં 2 પાના કોરા છે તારા. હા છાન મને અંદર કર. ભાઈડું જ નાખતી હોય છોકરા માથે. એને ના ખબર હોય ચંપાકાકી, આ પછી લેશન ના કરે, આને આમ જ શીખવાડવું પડે. છાનું મનું લેશન કરવા માંડજે પેલા, પછી જ રમવાનું છે. એ હા બીજું બધું તો થઈ ગયું, પણ ખાલી જગ્યા પૂરવાની હે. ઉપર કઈક સૂચના લખી હે, કૌંસમાં આપેલા શબ્દોને આધારે ખાલી જગ્યા પૂરો. ઘર, માળો, દર, પછી વાળો અને રાફલો. પહેલો પ્રશ્ન હે માણસનું રહેઠાણ. આ રહેઠાણ શું થતું હોય છે? એ મમ્મી શું છે? મારે હે ને ખાલી જગ્યા પૂરવાની હે, એમાં પ્રશ્ન કર્યો હે કે માણસનું રહેઠાણ. રહેઠાણ એટલે શું? ચીટો રહેઠાણ એટલે માણસ ક્યાં રહે છે એમ. ઓય હા બરાબર. અને એ તો ખબર પડી ગઈ, આમાં ઘર લખેલ છે એટલે એમાં ઘર પૂર દઉં. હા માણસ તો કે ક્યાં રહે? તો કે ઘરમાં, એટલે એમાં ખાલી જગ્યામાં લખવાનું ઘર. બરાબર સમજી ગયો? હા. સાપનું રહેઠાણ. સાપ કેમ રહે? આમ તો જમીન ઉપર આટા મારતા હોય, પણ એ ક્યાં? દરમાં. હા દર. ઉંદરનું રહેઠાણ. ઓ ઉંદર દરમાં રહે, તો સાપ થોડું દરમાં રહે. છેલ્લું શું હે? રાફડો. હા સાપમાં ચેકીને રાફડો કરી નાખો અને ઉંદરની સામે દર. પછી હું ખાલી જગ્યામાં પ્રશ્ન હે ઘેટા બકરા રહે તેને શું કહેવાય? વાળો. છેલ્લું વૈધું પક્ષીઓ ઝાડ ઉપર બનાવે એને શું કહેવાય? હવે ઓપ્શન એક જ છે, માળો. બધી પૂરાઈ ગઈ ખાલી જગ્યા, હજી એક બીજું કંઈક બાકી છે. ચિંટુ મારો મોબાઈલ તાર પાસે છે? ના હું તો લેશન કરું. એ હા વાંધો નહીં. હવે આ બીજી ખાલી જગ્યા હે, કોનો રંગ કેવો હોય લખવાનું હે. હોય પેલો પ્રશ્ન હે ટમેટાનો રંગ. બરાબર ખાલી જગ્યા. ટમેટું તો બધાને ખબર હોય, લાલ કલર. ઝાડના પાંદનો રંગ ખાલી જગ્યા લીલા કલરનો હોય. સંતરાનો રંગ કેસરી કલર. દિવસે આકાશ ખાલી જગ્યા રંગનું હોય છે. દિવસે આકાશ તો ડોળું દેખાય ને વાદળાય હોય. કેવું કહો? આછો બ્લુ કહી દો કા? ટીચર સાચું પાડવું હોય છે તો પાડશે. દૂધનો કલર કેવો હોય છે? એ બધાને ખબર હોય, દૂધ સફેદ કલરનું જ હોય.
વાળનો કલર કાલા કલર ના કોક ઘોડા થઈ ગયા હોય એને ધોળા કલરના વાળ હોય ને કોક તો એમાં કલર કરાવતું હોય કેસરી લીલા પીળા ને ગુલાબી એને તો કેવા કલર કેવા હું તો કાલો લખ નાખું કૂતરા કેટલા રંગના હોય કૂતરાના કલર કૂતરું તો કાલું હોય સફેદ હોય કોઈ કાળું સફેદ મિક્સ હોય કોઈ લાટલું કલરનું હોય આમ ચામડી જેવું કોઈ ટપકા ટપકા વાળું હોય એમાં મારે શું લખવું તમારો ફેવરિટ કલર લખો મારો ફેવરિટ કલર તો બ્લુ હે બ્લુ લખ નાખો એ ચિંટુ લેશન થઈ ગયું હા હાલ તાર પપ્પા આવી ગયા જમવા બેસી જાય એ આવું લે છાંટા આવે હા ઘણે વરસાદ પડ્યો લે ઓહો ગોંડલ યાર્ડમાં ને ઓહો ઘણી જગ્યાએ વરસાદ તો છે અહીંયા કેદી આવશે એ બેન બહાર નીકળો છાંટા આવે છે લે હજી તો કહું છું કાંઈ કઈ આવશે વરસાદ આ તો સાટા ચાલુ થઈ ગયા હાલો ધડબડાટી દઈ દઈએ તો મજા આવે એટલે સાટા જરીક પડીને વયો જાય તો ના ગમે એક બે સાટા પડ્યા ને એટલે સંજય આવીને એમ કહે ભજીયા કર કાપુડલા કર સૈણા લોટનું ખોલાવશે ડબરો એ ચીંટુ દોડમાં લપસીને પડીશ બસ એ ચકી એસી વરસાદ આવ્યો હાલો નાવા એ સુનલ બેન વરસાદ આવ્યો એ ચાલ બેન નાવું છે તો હું છત્રી લઈને ઊભા એ શીતલ ભાભી મને એમ કે કોઈ આવશે નહીં લેડીઝ ના આવે તો પછી મેં છત્રી લીધી વળી હું એકલી પલડું ના ના મારે નાવું છે તમે તમારી છત્રી મૂકી દો એ હા હા વરસાદ આવે મજા આવે હાય ચકી આપણે તો એને દળે લમીએ બરાબર એ શિવ મને આવા દે એ જેન્ડ હતો મને આવા દે તમે મારને દડો સોનકી ના આવી નાવા એ ચંપા કાકી સોનલ બેન ને તમે બોલાવ્યા પણ સાંભળા નહીં હોય કા પછી આવતા હશે એ આવે સોનલ બેન વાહ વરસાદ એકલા આવે છે એ સોનલ બેન મેં તમને ક્યારની રાયડું નાખી હતી હા હું સાંભળી ગઈ હતી પેલી જ રાયડે પણ ટીવી બંધ કરું પછી હું કહું વીજળી થાય છે તો ફ્રીજનું પ્લગ કાઢી આવી પછી બધે લાઈટ ઉઠારી બારી બાયણા બંધ કર્યા વાર તો લાગે ને એ વાત સાચી સમકે કેમ બાકી આવ્યો ને વરસાદ ડોહીનું ખોટું ના હોય તમારથી જારી દિવાળી જોઈ હાસુ પડ્યું તમારો આવ્યો વરસાદ આવરે વરસાદ ઢેબરિયો પરસાદ ઉની ઉની રોટલી ને કારેલાનું શાક રેશમા ભાભી નો આવ્યો ના સવારે તો નહોતા બહાર ગયા તા ખબર નહીં અત્યારે આવી ગયા હોય સીમા બેન આવ્યા લે આવો આવો મસ્ત વરસાદ પડે છે તો બધાય નાય છે તો કહો ચાલ હું જાવ એ રેશમેલી આવે હાય આવો આવો કેમ ગયા તા ક્યાંય અહીંયા સવાર બહાર ગયા તા તો પછી થાકી ગઈ હતી પછી પણ બધાને તમને બધાને જોયા ને બાલ્કની માંથી તો પણ મને મન થઈ ગયું બરસો રે મેઘા મેઘા બરસો રે મેઘા બરસો મીઠા હે બોसा है बारिश का बोसा चल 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 मेघा नन्ना रे नन्ना रे नन्ना रे नन्ना रे बरसो रे मेघा मेघा बरसो रे આ બધે જોજો ડાન્સ કરે આયલા किसी रोज बारिश आए समझ लेना बूंदों में मैं एक लड़की थी भीगी भागी थी मैंने एक अजनबी से जिसके आगे या पीछे तुम ही कहो क्या बात है सावन में मोरनी बनके मैं तो छम छम नाचूं सावरिया तेरी याद में प्यार की मीठी मीठी चिट्ठियां बाजू हो એટલે આ તો સંજય કાકા આવ્યા ગિટાર લઈને आगे है बरसात पीछे है तूफान मौसम बेईमान कहाँ चले हम तुम चक दुम दुम चक दुम दुम चक दुम दुम चक कोई लड़की है जब वो हंसती है बारिश होती है छनन छनन छन छन चक दुम दुम चक दुम दुम चक दुम दुम चक कोई लड़का है जब वो गाता है सावन आता है घुमड़ घुमड़ घुम घुम चक दुम दुम चक दुम दुम चक ये माना तो जो लगे कपलिया मोहब्बत बरसा देना तू सावन आया है ओहो तेरे और मेरे मिलने का मौसम आया है हाउ रोमांटिक અમારે તમાર ભાઈ ક્યાંય હોય જ નહીં કેવા સરસ લાગે બે માણસ જો તો ખરી સંજય કાકા જનન આંટી તો જો કઈ આવ્યો ઓફિસ થી હમણાં જ આવ્યો તો તમને બધું ડાન્સ કરતા જોયું તે વળી ગિટાર લઈને હું આવ્યો હે વાદળનો ગડગડાટ વીજળીનો ચમચમાટ મેહુલિયો થનગનાટ નાચે નાચે
હે ઓલી ભીંજેલી રાધાના મનડાનો મોર આજ માધવને મળવાને આવે આવે જીરે. વાહ સંજય કાકા ખૂબ મજા આવી હો. હા સંજયભાઈ મસ્ત કર્યું. હા હો સંજયભાઈ કેવું પડે. હા અસલ કર્યું સંજય વાહ વાહ. થેન્ક યુ. સર ડાન્સ કર્યો ને ગીત ગાયું. હાલો બધા ઘર બેઠા છો કઈ ના નાઈએ છે પછી પાછો આવશે તઈ ના હોય સર્દી બરદી થઈ જાય. હાલો સાચી વાત છે. ચાલો ચાલો. હા હાલો હાલો પડરા સીત રાતે બાથરૂમ એ લાગશે ઘડીએ ને ઘડીએ. અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. થેન્ક યુ.